જે પોલીસ અધિકારીઓ નિષ્ઠાવાન છે, સુરક્ષા, સેવા અને શાંતિનું કામ કરે છે, બંધારણમાં મળેલી જવાબદારીનું કામ કરે છે, એવા પોલીસ અધિકારીઓને ચૈતર વસાવાના કડા ખાતે સલામ। પણ જે પોલીસ અધિકારીઓ અમારા લોકોને હેરાન કરે છે, પરેશાન કરે છે, એ પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારો સમય આવવાનો છે અને અપના ટાઈમ આएगा, એ દિવસે તમારા પટ્ટા પણ અમે ઉતારીને મૂકી દઈશું। તમારા પટ્ટા એ કમરમાં પહેરવા માટે આપ્યા છે, તમારા પટ્ટા ગળામાં પહેરીને ધારાસભ્યની સાથે ફરવા માટે નથી। તમારા પટ્ટા ટોમીની જેમ ગળામાં પહેરીને સાંસદ સાથે ફરવા માટે નથી। જો જેટલા લોકો ટોમી બનીને ગળામાં પટ્ટા પહેરીને ફરે છે, પોલીસ અધિકારીઓ પણ કાન ખોલીને સાંભળી લે, 2027 માં તમારી ફાઇલો પણ ખોલવાની છે।